કેમ છો મારા ખાવાના શોખીન મિત્રો? સ્વાગત છે તમારું વારું પાણીમાં। આજે આપણે બનાવશું ઉત્તરાયણ સ્પેશિયલ સિંગદાણાની ચીકી। તો જોઈએ એની રેસીપી। એક કડાઈમાં આપણે 1 વાટકી સિંગદાણા લેશું। એને આપણે ધીમા ગેસ ઉપર શેકી લેશું। 5 થી 7 મિનિટ માટે આપણે એને શેકશું। સિંગદાણાની ફોતરી ઉખડી જાય અને સિંગદાણાનો દાણો છે બ્રાઉન ન થાય ત્યાં સુધી આપણે એકદમ ધીમા ગેસ ઉપર શેકવાના છે। હવે આપણા સિંગદાણા શેકાઈ ગયા છે। હવે એને આપણે ઠંડા થવા દેશું, પરંતુ સાવ ઠંડા થવા દેવાના નથી। થોડા ગરમ હોય ત્યારે આપણે એની ફોતરી ઉખેડી લેશું। થોડા ગરમ હશે તો આ રીતે આસાનીથી એની ફોતરી ઉખડી જશે। આ રીતે બધા સિંગદાણાની ફોતરી આપણે ઉખેડી લેશું। આ રીતે આપણે બધા સિંગદાણામાંથી ફોતરી ઉખેડી લીધી છે। હવે આપણે એને એક ડીશમાં લેશું। પછી એક વાટકો લેશું। વાટકાની મદદથી આપણે એને થોડા પ્રેસ કરશું, જેથી આખા દાણા હોય એના ફાડા થઈ જાય। ચીકી બનાવવા માટે 1 વાટકી સિંગદાણા અને એવડી જ 1 વાટકી આપણે ગોળ લેશું। પછી એક કોઈ પણ પ્લાસ્ટિકની કોથળી લેશું, આ રીતે ટ્રાન્સપરન્ટ। એની ઉપર આપણે ઘી લગાવી લેશું અને એક થાળીને ઊંધી વાળી અને એની ઉપર પણ ઘી લગાવી લેશું। એક કડાઈમાં આપણે 1 ચમચી ઘી લેશું। ઘી નાખવાથી આપણી ચીકી શાઇનિંગ વાળી બનશે। પછી એમાં 1 વાટકો ગોળ લેશું અને ગોળ ઓગળે ત્યાં સુધી કન્ટિન્યુ હલાવતા રહેશું। મિત્રો, જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો। હવે આપણો ગોળ ઓગળી ગયો છે, પરંતુ હજી આપણે એને થોડી વાર ઉકળવા દેશું। જ્યાં સુધી એનો થોડો કલર બદલાય નહીં ત્યાં સુધી આપણે એને ઉકળવા દેશું। ગોળને ચેક કરવા માટે આપણે એક પાણી ભરેલી વાટકીમાં થોડા ગોળના ટીપા નાખશું અને એને ચેક કરશું। પાણીમાં નાખેલું ગોળનું ટીપું લઈ અને આ રીતે ખેંચશું તો હજી ગોળ ખેંચાય છે, માટે હજી થોડી વાર એને થવા દેશું। હવે આપણો ગોળનો કલર બદલી ગયો છે। ફરીથી આપણે એને ચેક કરશું। પાણીની વાટકીમાં થોડા ગોળના ટીપા નાખશું અને એ ટીપાને હાથમાં લઈને જોશું। આ રીતે આસાનીથી તૂટી જાય તો આપણી ગોળની પાઈ રેડી છે। હવે આપણે એમાં 2 ચપટી જેટલા મીઠા સોડા નાખશું અને બરાબર મિક્સ કરશું। સોડા નાખવાથી આપણી ચીકી સરસ ક્રન્ચી બનશે। હવે એમાં તૈયાર કરેલા સિંગદાણા એડ કરશું અને બરાબર મિક્સ કરશું। હવે ગેસને બંધ કરી દેશું। પછી આપણે ઘી લગાવેલી થાળી રાખી હતી એની ઉપર આ મિશ્રણ લઈ લેશું। એની ઉપર જે ઘી લગાવેલી કોથળી રાખી હતી એને મૂકશું અને હાથથી આ રીતે પ્રેસ કરી લેશું। પછી એક વેલણાની મદદથી તમારે જેટલી પતલી જોઈએ એટલી પતલી વણી લેવાની। જો તમારે વેલણાથી વણવું ના હોય તો આ રીતે એક વાટકો લઈ અને વાટકાથી આ રીતે પ્રેસ કરી દેવાની અને ફેલાવી દેવાની। પછી એની ઉપરથી આપણે પ્લાસ્ટિકને લઈ લેશું અને થોડી ઠંડી થવા દેશું, પરંતુ સાવ ઠંડી નહીં થવા દઈએ। થોડી ગરમ હોય ત્યાં જ આપણે એના ચેકા પાડી અને એના પીસ કરી લેશું। આ રીતે ચેકા પાડીને પછી એને સાવ ઠંડી થવા દેશું। હવે આપણી ચીકી સાવ ઠંડી થઈ ગઈ છે। હવે આપણે એને કાઢી લેશું। તો તૈયાર છે આપણી ખૂબ જ ટેસ્ટી, ક્રિસ્પી, ક્રન્ચી સિંગદાણાની ચીકી।